તેના પર જે છે એ છે સ્પેશિયલ લો ઓફ એજન્સી. એ આપણે સ્ટડી કરશું કે ભાઈ વોટ્સ ધ મિનિંગ ઓફ એજન્ટ એન્ડ વોટ્સ ધ મિનિંગ ઓફ એજન્સી કોન્ટ્રાક્ટ. તો ફર્સ્ટ ઓફ ઓલ અહીંયા તમને ડેફિનેશન આપેલી છે, ડેફિનેશન ઓફ એજન્ટ. તો અહીંયા કહે છે કે જ્યારે કોઈ એક વ્યક્તિ બીજા વ્યક્તિને પોતાના વતી કામ કરવા માટે જ્યારે અપોઇન્ટ કરે ને તો એને કહેવાય એજન્ટ. ફોર એક્ઝામ્પલ, હું મારું કામ કરવા માટે કોઈ બીજા વ્યક્તિને અપોઇન્ટ કરી દઉં તો એ મારો કોણ થઈ જાય? તો કે એજન્ટ થઈ જાય. તો અહીંયા પણ એ જ કહે છે કે ભાઈ when a person employ another person to do any act for himself or represent him in a dealing with third person. હું મારા વતી કોઈ ડીલ કરવા માટે કોઈ બીજા વ્યક્તિને અપોઇન્ટ કરી દઉં અથવા તો મારા વતી કોઈ કામ કરવા માટે બીજા વ્યક્તિને અપોઇન્ટ કરી દઉં તો એ વ્યક્તિ કોણ થઈ ગયો? તો કે મારો એજન્ટ. હિયર ઇટ્સ કોલ્ડ a contract of agency. આને કહેવાશે એજન્સી કોન્ટ્રાક્ટ. પછી કહે છે ધ પર્સન, અહીં આપેલું છે ધ પર્સન who is represent it called a principal and the person representative so employed is called a agent. હું મારા વતી કોઈને બીજાને અપોઇન્ટ કરું તો હું પ્રિન્સિપલ પર્સન થઈ જાઉં અને જે વ્યક્તિ મારા વતી કામ કરે છે એ કોણ થઈ જાય? તો કે મારો એજન્ટ. Principal shall be responsible for all the fact or act of his agent provided they are not outside the scope of his authority. મતલબ કે મારો એજન્ટ મારા વતી કોઈ પણ કામ કરશે તો એના માટે રિસ્પોન્સિબલ હું રહીશ, મતલબ કે પ્રિન્સિપલ રહેશે. પર કે છે વન ધેટ રિપ્રેઝેન્ટ એન્ડ એક્ટ ફોર અનધર અંડર ધ કોન્ટ્રાક્ટ ઓફ એજન્સી રિલેશનશિપ ધ એજન્ટ આર જનરલ ઓર અ સ્પેશિયલ. આ ડેફિનેશન ઘણી બધી આપેલી છે કે ભાઈ જ્યારે કોઈ એક વ્યક્તિ બીજા વ્યક્તિ તરફથી કામ કરતો હોય તો એ વ્યક્તિને એજન્ટ કહેવાય. અહીં આપેલી છે ફર્સ્ટ સેકન્ડ ઘણી બધી ડેફિનેશન છે, એકવાર રીડ કરી લેજો કે ભાઈ કોઈ એક વ્યક્તિ બીજા વ્યક્તિ તરફથી કામ કરે સો દેટ પર્સન ઇઝ નોન એઝ એ એજન્ટ. બટ દેર ઇઝ ટોટલી ટુ ટાઈપ ઓફ એજન્ટ. અહીંયા શું કહે છે? ડેફિનેશન ઓફ પ્રિન્સિપલ રીડ કરો. આ પ્રિન્સિપલ ઇઝ પર્સન, લીગલ ઓર નેચરલ, that authorize an agent to act or create one or more legal relationship with a third party. હું કોઈને મારા વતી કામ કરવા માટે કે મારા વતી કોન્ટ્રાક્ટ કરવા માટે, મારા વતી સાઇન કરવા માટે પાવર આપું છું તો એ મારો એજન્ટ થઈ ગયો અને હું એના માટે એઝ અ પ્રિન્સિપલ રહીશ. પ્રિન્સિપલ ઇઝ ધ પર્સન હુ ગિવ્સ ઓથોરિટી ટુ અનધર. હું મારો પાવર, મારી ઓથોરિટી કોઈને બીજાને આપી દઉં છું. કોલ એન એજન્ટ છે, જેને એજન્ટ કહેવાશે કે જે મારા વતી ઓન હિઝ ઓર હર બિહાફ, કે જે મારા વતી કે કોઈના વતી કામ કરશે તો એ વ્યક્તિ થઈ જાય એજન્ટ. નાવ એસેન્શિયલ રિલેશનશિપ ઓફ એન એજન્સી. તો કે ભાઈ એજન્સી ક્યારે ક્રિએટ થાય? વોટ્સ ધ મિનિંગ ઓફ એજન્સી? તો કે છે અહીંયા ફર્સ્ટની અંદર એગ્રીમેન્ટ બિટવીન ધ પ્રિન્સિપલ એન્ડ એજન્ટ. એજન્સી ડિપેન્ડ ઓન ધ એગ્રીમેન્ટ. વિધાઉટ એગ્રીમેન્ટ એજન્સી કોન્ટ્રાક્ટ ઇઝ નોટ પોસિબલ. તો ફર્સ્ટ મિનિંગ તો એ થાય કે ભાઈ એગ્રીમેન્ટ થવું જોઈએ અને જો એગ્રીમેન્ટ થાય તો ને તો જ એજન્સીનો કોન્ટ્રાક્ટ બનશે, અધરવાઇઝ નહીં બને. મોસ્ટ એવરીથિંગ અહીંયા શું કહે છે? Even a minor or a sick-minded person can also be an agent. However, principal is responsible for all the work done by that person. મતલબ કે હું કોઈ એવા વ્યક્તિને કે જે માઇનર વ્યક્તિ છે કે અનસાઉન્ડ માઇન્ડ પર્સન છે એને પણ એઝ એ એજન્ટ અપોઇન્ટ કરી શકું, બટ એ જે પણ કામ કરશે એના માટે રિસ્પોન્સિબલ પર્સન કોણ રહેશે? તો કે હું. સેકન્ડમાં કહે છે ઇન્ટેન્શન ઓફ ધ એજન્ટ ટુ એક્ટ ફોર ધ પ્રિન્સિપલ. તો કે એજન્ટનો ઇન્ટેન્શન હોવો જોઈએ કે એ મારા વતી કામ કરવા માગે છે. Whether a person intend to act on behalf of the another person, when a person intend to act on behalf of another person, an agency may arise even if the contract between parties stipulated there is no such relationship. મતલબ કોઈ વ્યક્તિ જ્યારે સ્વૈચ્છિક રીતે મારા માટે કામ કરવા માંડે પછી ભલે અમારા વચ્ચે એજન્સીનો કોન્ટ્રાક્ટ ક્રિએટ થયો હોય તો પણ ભલે, ન થાય તો પણ ભલે, તો પણ એ મારો એજન્ટ જે છે કન્સિડર થશે અકોર્ડિંગ ટુ ધ લો. તેના પર કહે છે રૂલ્સ ઓફ એજન્સીમાં ટુ ઇમ્પોર્ટન્સ. વોટ અ પર્સન કેન ડુ પર્સનલી કેન ડુ થ્રુ એજન્ટ. જ્યારે કોઈ એક વ્યક્તિ પોતે જે કામ કરવા માગતો હોય એ બીજાના વતી કરાવી શકે એ જગ્યા ઉપર એ એજન્ટ અપોઇન્ટ કરી શકે, બટ નોટ ઇન્વોલ્વ પર્સનલ સ્કિલ. પણ જેની અંદર પર્સનલ સ્કિલના કોઈ કોન્ટ્રાક્ટ નહીં આવે. જેમ કે ફોર એક્ઝામ્પલ હું સિંગર હોય અને મને ગાવા માટેનો કોઈ કોન્ટ્રાક્ટ મળેલો હોય, હવે મારી પાસે ટાઈમની થોડી સફિશિયન્ટ હોય, મતલબ ઇનફ ટાઈમ મારી પાસે નથી તો હું ત્યાં ન જઈ શકું, તો મારા વતી કોઈ બીજા વ્યક્તિને ગાવા માટે મતલબ કે સિંગિંગ માટે ન મોકલી શકું, બિકોઝ ઇટ્સ ઇન્વોલ્વ પર્સનલ એબિલિટી, કે જેની અંદર પર્સનલ એબિલિટી ઇન્વોલ્વ છે, તો મારા વતી કોઈ બીજાને હું મોકલી શકતો નથી. તો એવા કેસમાં એજન્ટ વર્ક નહીં કરી શકે. બાકીના કોઈ પણ કેસ કે જે હું કામ કરી શકું એ દરેક કામે કરવા માટે એજન્ટ હું અપોઇન્ટ કરી શકીશ. ત્યાર પછી કહે છે હી
who does an act through another can be dealt by himself. मतलब कि act of an agent subject to certain condition, act of a principal, an agent will have the same relation, legal consequence as the contract and performed by the director. मतलब કે મારા વતી મારો એજન્ટ કોઈ પણ કામ કરશે તો લીગલ રીતે હું જ બાઇન્ડિંગ છું અને મેં જ કરેલું જેવું કન્સિડર કરવામાં આવશે અને એણે કરેલા મારા વતી કોઈ પણ કામ માટે હું રિસ્પોન્સિબલ રહીશ. પછી આપેલું છે ક્લાસિફિકેશન ઓફ એજન્ટ કે એજન્ટ કઈ રીતના હોય તો એક તો હોય સ્પેશિયલ એજન્ટ અને બીજો હોય એ હોય જનરલ એજન્ટ. સ્પેશિયલ એજન્ટ કોને કહેવાશે તો કહે છે ધ વન હુ ઇઝ ડેઝિગ્નેટેડ ટુ પરફોર્મ અ સ્પેશિયલ એક્ટ on behalf of his principal in a particular transaction, and he has a limited authority, no authority to bind the principal with respect to any other than for which he is employed. માની લો કે હું મારા અહીંયા આપેલું છે બાય એ કાર ટુ અપોઇન્ટ અ પર્સન ટુ બાય અ કાર. મારે એક કાર પરચેસ કરવી હતી. હવે મને કારમાં ખબર ન પડતી હોય તો મારા વતી કોઈ બીજા વ્યક્તિને એઝ એ એજન્ટ જે છે અપોઇન્ટ કરી શકું કે જે મારા વતી કાર જે છે એ સારી કાર હોય જોશે અને મારા વતી એ પરચેસ કરશે. તો એક સ્પેશિયલ એજન્ટ છે જેને મેં એક સ્પેશિયલ ટાસ્ક જે છે એ સોંપેલું છે કારને પરચેસ કરવાનું. એ મારા વતી કોન્ટ્રાક્ટ ડાયરેક્ટ નહીં કરી શકે, એ મારા વતી ડાયરેક્ટ બેંકના ટ્રાન્ઝેક્શન નહીં કરી શકે, એ મારા વતી કોઈ વસ્તુ ડાયરેક્ટ સેલ કરી શકશે નહીં. બિકોઝ દેટ પર્સન ઇઝ અ લિમિટેડ પાવર, એ વ્યક્તિ પાસે લિમિટેડ પાવર છે અને ઓનલી એ મારા વતી કાર જે છે પરચેસ કરી શકશે. એને કહેવાય સ્પેશિયલ એજન્ટ. અને જનરલ એજન્ટ મતલબ કે એની પાસે બધી જ ઓથોરિટી છે. જેમ કે જનરલ એજન્ટ ઇઝ વન હુ હેઝ ધ ઓલ ઓથોરિટી ટુ પરફોર્મ ઓલ ધ એક્ટ રિલેટેડ ટુ અ પર્ટિક્યુલર ટ્રેડ ઓર અ બિઝનેસ ઓર અ જોબ. ફોર એક્ઝામ્પલ મેનેજર, કે હું મારી હોટલ હોય તો હોટલની અંદર કોઈ એક મેનેજરને અપોઇન્ટ કરું તો એ મારા વતી હોટલનું પૂરેપૂરું ધ્યાન રાખશે અને મારા વતી કોઈ પણ જાતના બિઝનેસને કે બિઝનેસ ડીલને એ લોકો કન્ડક્ટ કરશે. કસ્ટમરને ફેસિલિટી કઈ રીતે પ્રોવાઈડ કરવી, કઈ રીતે ઓર્ગેનાઇઝેશન કરવું, કઈ રીતે મેનેજમેન્ટ કરવું, સ્ટાફ કઈ રીતે એમ્પ્લોય કરવો, અપોઇન્ટ કરવો, તો દરેક વસ્તુ જે છે એ મેનેજરના હાથમાં છે. તો એ કોઈ સ્પેસિફિક ટાસ્ક માટે નથી, એને દરેક કામ કરવાનો એની પાસે પાવર છે. દેટ્સ નોન એઝ અ જનરલ એજન્ટ. નેક્સ્ટમાં કહે છે લોકો યુનિવર્સલ એજન્ટ. યુનિવર્સલ એજન્ટ ઇઝ વન હુ ઇઝ અનલિમિટેડ ઓથોરિટી ટુ પરફોર્મ ઓલ ધ કોન્ટ્રાક્ટ એન્ડ ઓલ ધ એક્ટ that can be delegated to him. મતલબ કે યુનિવર્સલ એજન્ટ એટલે એક એવો વ્યક્તિ છે જેની પાસે અનલિમિટેડ પાવર છે, એ મારા વતી કોઈ પણ કામ કરી શકશે. દેટ્સ નોન એઝ એ યુનિવર્સલ એજન્ટ. વિચ ધ પ્રિન્સિપલ કેન પરફોર્મ લીગલી, મતલબ કે જે વસ્તુ હું પરફોર્મ કરી શકું એ દરેક કામ એ વ્યક્તિ પરફોર્મ કરી શકશે બિકોઝ દેટ પર્સન ઇઝ અ યુનિવર્સલ એજન્ટ. But due to his physical condition, he wishes to withdraw, giving general power of attorney to agent to do whatever must be done while he is in the સર. માની લો કે કોઈ કામ કરવા માટે હું અનેબલ છું તો એ કામ કરવા માટે હું મારા વતી કોઈ બીજા વ્યક્તિને અપોઇન્ટ કરી શકું અને એ મારા વતી કામ કરશે. પછી કહે છે કો એજન્ટ. કો એજન્ટ મતલબ કે એકાદા વધારે એજન્ટ અપોઇન્ટ કરવા. જેમ કે હું મારો કોઈ એક પર્ટિક્યુલર ટાસ્ક કરવા માટે કોઈ એક વ્યક્તિ ઉપર ડિપેન્ડન્ટ ન રહી શકતો હોય તો એ ટાસ્કને પરફોર્મ કરવા માટે હું એક કરતાં વધારે એજન્ટ અપોઇન્ટ કરું ને, ફોર એક્ઝામ્પલ મિસ્ટર એ ને મિસ્ટર બી બંનેને મેં અપોઇન્ટ કર્યા કોઈ એક કામ કરવા માટે, દેટ્સ નોન એઝ એ કો એજન્ટ. મતલબ કે બંને મારા કો એજન્ટ કન્સિડર થશે. અહીંયા આપેલું છે when a principal appoint two or more people as a together, મતલબ કે હું એઝ અ પ્રિન્સિપલ પર્સન એક જ્યાં વધારે વ્યક્તિને અપોઇન્ટ કરું તો એ બંને કેવા થઈ જશે કો એજન્ટ ઓર અ જોઈન્ટ એજન્ટ. Exercise all the authority unless authority is fixed, unless the circumstance reveal any intention in the contrary. એનો મિનિંગ એવો થાય કે ભાઈ એ મારા વતી દરેક કામ કરવા માટે રિસ્પોન્સિબલ છે, જે કામ એ કરશે એના માટે હું રિસ્પોન્સિબલ રહીશ. ત્યારબાદ કહે છે સબ એજન્ટ. સબ એજન્ટનો મિનિંગ શું થાય કે એક એજન્ટની અગેન્સ્ટમાં, મતલબ કે એની અંડરમાં બીજો એજન્ટ અપોઇન્ટ કરવો. જેમ કે મેં મારા એક મેનેજર હતો, એને કોઈ એક કામ સોંપ્યું કે આ કામ તારે કરવાનું છે, તું વર્ક કર એઝ મારા એજન્ટ. પછી એ મેનેજર કોઈ બીજા વ્યક્તિને અપોઇન્ટ કરે, કોઈ એ નામના વ્યક્તિને કે બી નામના વ્યક્તિને, એ પણ પોતે નથી કરતો, એ પણ બીજાને સોંપી દે, તો એ કોણ થઈ ગયું મારા માટે સબ એજન્ટ. મતલબ કે મારા એજન્ટના પણ એક એવા છે એજન્ટ છે. અહીંયા કહે છે પર્સન હુ એમ્પ્લોયડ એન્ડ એક્ટિંગ અંડર ધ કંટ્રોલ ઓફ ઓરિજિનલ એજન્ટ ઇન ધ બિઝનેસ ઓફ ધ એજન્સી એન્ડ ધ એજન્ટ ઓફ ધ સબ original agent principal may held liable for the act and secondary agent in certain case such as a fraud. મતલબ કે હું એક મારા મેનેજર હતો, એને કોઈ કામ કરવા માટે હું સોંપું છું અને એ પોતાની અંડરમાં કોઈ મિસ્ટર એબીસી પાસેથી વ્યક્તિ પાસેથી કામ કરાવશે
હવે મિસ્ટર એબીસી જો કોઈ ફ્રોડ કરે તો એના માટે રિસ્પોન્સિબલ તો ડાયરેક્ટલી હું જ રહીશ. શું કામ? બીકોઝ એ ભલે મારો એજન્ટ નથી બટ મારો સબ એજન્ટ છે, મતલબ કે મારા એજન્ટનો પણ કેવો છે, એ એજન્ટ છે. આપણે જે નેક્સ્ટ આપેલું છે એ છે સબસ્ટિટ્યુટ એજન્ટ. સબસ્ટિટ્યુટ એજન્ટ મતલબ કે એકના જગ્યા ઉપર બીજાને એઝ અ પ્રોક્સી અપોઇન્ટ કરવો. અહીંયા કહે છે ઓલમોસ્ટ સેમ એઝ અ કો એજન્ટ ઓફ સબ એજન્ટ. સેક્શન 194 and 195 એવું કહે છે when an agent has express or implicit the authority to appoint another person to act on behalf of the principal, the agent is known as a substitute agent. મતલબ કે હું એક કામ કોઈ વ્યક્તિને સોંપું, એ પોતાની અંડરમાં નહીં પણ પોતાની ઇક્વલ લેવલના વ્યક્તિને જ પોતે બીજું કામ સોંપી દે. મેં મિસ્ટર એને સોંપ્યું હતું કે ભાઈ તમારે આ કામ કરવાનું છે. મિસ્ટર એમ કે મારાથી તો નહીં થાય બટ મિસ્ટર બીને સોંપી દો. તો એ ડાયરેક્ટલી હું મિસ્ટર બીને નથી આપતો, મેં તો મિસ્ટર એને જ આપેલું છે. મિસ્ટર એ કોને આપી દે છે? મિસ્ટર બીને, કે જે એના કરતાં અંડરમાં પણ નથી ને અપરમાં પણ નથી, જે એના કરતાં ઇક્વલ રિલેશનશિપમાં છે, ઇક્વલ પોઝિશન ઉપર છે. સો દેટ પર્સન ઇઝ નોન એઝ એ સબસ્ટિટ્યુટ એજન્ટ. તેને આપણે આપેલું છે અધર ક્લાસિફિકેશન ઓફ એજન્ટ. ક્લાસિફિકેશન ઓફ એજન્ટમાં બીજા ભાગમાં શું કહે છે? ફેક્ટરથી પણ એના ક્લાસિફિકેશન થાય. જેમ કે લો ઓફ સેલ ઓફ ગુડ્સ, દેર ઇઝ એજન્ટ નોન એઝ અ કમર્શિયલ એજન્ટ. કે ભાઈ લો જેમ ફરી જાય, લો જેવી રીતના અલગ અલગ હોય એવી રીતના એજન્ટ પણ અલગ અલગ હોય. સેલ ઓફ ગુડ્સની એકની અંદર કોઈ એક તમે પર્સનને અપોઇન્ટ કરશો કોઈક વસ્તુ વેચવા માટે, તો એને કહેવાય કમર્શિયલ એજન્ટ, જે મારા વતી વસ્તુ પરચેસ કરશે અને સેલ કરશે. પછી માની લો કે કોઈ ડિસ્ક્રિમિનેશન ઓફ પાવર સેલ ધ પ્રોડક્ટ અકોર્ડિંગ ટુ ટર્મ્સ ઇટ્સ ડીમ ટુ બી અપ્રોપ્રિએટ. મતલબ કે માની લો કે ઇફેક્ટર મતલબ શું કહે છે? કોઈ બિઝનેસ રિલેટેડ એજન્ટને અપોઇન્ટ કરો તો કમર્શિયલ એજન્ટ છે. કોઈ પ્રોપર્ટી લેવા માટે કોઈ એજન્ટને અપોઇન્ટ કરો તો એ બ્રોકર છે, દલાલ છે. જેમ કે સેકન્ડમાં કહે છે broker means intermediary between buyer and seller, establish a contractual relationship between principal and third party, bring together two party. He is never possession of the subject, therefore he cannot exercise the right of encumbernment. મતલબ કે બ્રોકરનો મિનિંગ થાય શુદ્ધ ગુજરાતીમાં દલાલ હોવો, કે જે વેચનાર વ્યક્તિ અને લેનાર વ્યક્તિને કોન્ટેક્ટ કરાવે છે કે મારે કોઈ એક હાઉસ પ્રોપર્ટી પરચેસ કરવું હોય તો હું એના માટે કોઈ એક બ્રોકર રાખીશ, દલાલ રાખીશ, અને એ મારા વતી એક હાઉસ પ્રોપર્ટી મને બતાવશે અને હું મારા માટે એ લોકો હાઉસ પ્રોપર્ટી પરચેસ કરશે. તો એક દલાલ છે, એક બ્રોકર છે, જે સેલ પણ કરાવે છે કોઈની પાસેથી અને પરચેસ પણ કરાવે છે. ઓક્શનર મતલબ કે જે હરાજી કરતા હોય એવા વ્યક્તિ. જેમ કે પબ્લિક સેલ ઓફ ગુડ્સ મેડ એટ હાઈએસ્ટ સેવરલ બીડ્સ એન્ડ ડેઝિગ્નેટેડ ટુ સેલ ગુડ્સ ઓન બિહાફ ઓફ પ્રિન્સિપલ. મારા વતી હું કોઈ વસ્તુ વેચવા માટે કોઈને હું આપી દઉં કે ભાઈ મારી પાસે એક બંગલો છે, સેલ કરવો છે, તો ઓક્શનર આવશે, મતલબ કે હરાજી કરનારો જે વ્યક્તિ હોય દેટ્સ નોન એઝ અ ઓક્શનર. એ એની બોલી લગાવશે અને જે વ્યક્તિ હાઈએસ્ટ બોલી લગાવશે એને એ બંગલો સેલ કરી દેશે. તો એ પણ મારા માટે એક પ્રકારનો એજન્ટ છે. તેના પર છે એજન્ટ ઓફ કમિશન, કે કમિશન લઈને જે વ્યક્તિ કામ કરતો હોય. મેં એમ કીધું કે મારી કોઈ એક વસ્તુ સેલ કરાવી દો, જેટલું પણ તમે સેલ કરાવશો એના બદલામાં હું તમને કમિશન આપી દઈશ. તો એ મારી કોઈ વસ્તુ સેલ કરાવશે અને હું એના બેઝ ઉપર એને કમિશન પે કરીશ 1%, 2%. તો એ પણ મારો કોણ થઈ જતો કે એજન્ટ છે. તેના પર કહે છે એજન્ટ ઓફ ડેલ ક્રેડિટ, ખરીદનારની સદ્ધરતા. મતલબ કોઈ વ્યક્તિ એ જામીન તરીકે રહેતો હોય. જેમ કે used to sell product on behalf of the principal, undertake to guarantee of payment of fees, consideration of the additional commission, that's known as a guarantor. જેમ કે મારે કોઈ અહીંથી ગુડ્સ સેલ કરવી હોય મહારાષ્ટ્રમાં, તો મહારાષ્ટ્રના વેપારી ઉપર મને તો ટ્રસ્ટ નહીં હોય કે હું ગુડ્સ અને સેલ કરું પછી એ મને પૈસા આપશે જ, મને તો ગેરંટી છે નહીં. અને એને પણ મારા ઉપર ટ્રસ્ટ ન હોય કે એ મને પૈસા આપી દેશે અને હું ગુડ્સ નહીં મોકલું તો અમારા બંને વચ્ચે કોઈક રહેશે, ધેટ્સ નોન એઝ અ ડેલ ક્રેડિટર. ડેલ ક્રેડિટર શું કરાવશે? જે મને પણ ઓળખે છે અને મહારાષ્ટ્રના વેપારીને પણ ઓળખે છે. મારી પાસેથી વસ્તુ કઢાવવાની જવાબદારી પણ એની અને સામેવાળા વ્યક્તિ પાસેથી પૈસા કઢાવવાની જવાબદારી પણ એ જ વ્યક્તિની, કે જે બંને પાર્ટી તરફથી ગેરંટી લેતો હોય. દેટ્સ નોન એઝ એ ડેલ ક્રેડિટર પર્સન. તેના પર આપેલું છે ક્રિએશન ઓફ એજન્સી, કે એજન્સી કઈ રીતે ક્રિએટ કરવી. હવે માની લો કે મારે ફોર એક્ઝામ્પલ એમ કહું કે બાલાજી વેફરની એજન્સી લેવી હોય તો મારે બાલાજી વેફરના જે પણ કંપની હોય એની સાથે કોઈ કોન્ટ્રાક્ટ કરવો પડે. ઇટ્સ નોન એઝ એ એજન્સી કોન્ટ્રાક્ટ, અને મને એની એજન્સી મળી જાય તો હું એનો એજન્ટ તરીકે વર્ક કરીશ, એ મારા પ્રિન્સિપલ તરીકે વર્ક કરશે. અહીંયા કે છે ધ પર્સન હુ રિપ્રેઝન્ટ અનધર
is dealing with the third party is called agent. The person who is represented is called principal. કે હું કોઈના વતી કામ કરતો હોય તો હું એજન્ટ છું અને જેના વતી હું કામ કરું જેમ કે બાલાજી વેફર્સ તો એ શું થઈ જાય મારા માટે પ્રિન્સિપલ પર્સન. તેના પરીક્ષામાં પૂછાય છે હાઉ ટુ ક્રિએટ એજન્સી કે એજન્સી કઈ રીતે ક્રિએટ કરશો. અહીં આપેલું છે ડિફરન્ટ મેથડ ઓર ડિફરન્ટ મોડ્સ ઓફ ક્રિએશન ઓફ એજન્સી કે જેથી કરીને તમે એજન્સી ક્રિએટ કરી શકો. ફર્સ્ટમાં આપેલું છે એજન્સી બાય એક્સપ્રેસ એગ્રીમેન્ટ કે હું અને બાલાજીની કંપની એકબીજા સાથે મળીને એક કોન્ટ્રાક્ટ કરશું. એ એક્સપ્રેસ પણ હોઈ શકે, ઇમ્પ્લિટ પણ હોઈ શકે. લખાણ કરશું, એનું રજિસ્ટ્રેશન કરાવશું કે જેના ટર્મ્સ એન્ડ કન્ડિશન બંને પર્સન ઉપર બાઇન્ડિંગ રહેશે, મતલબ કે અમે બંધાયેલા રહેશું અને આવો કોન્ટ્રાક્ટ કરીને અમે એજન્સી ક્રિએટ કરી શકીએ. ઓરલી પણ હોઈ શકે, બોલીને પણ કરી શકાય, અને લખિત અને રિટર્નમાં પણ આવો કોન્ટ્રાક્ટ કરી શકાય. તો અહીંયા કહે છે એક્સપ્રેસ બાય એગ્રીમેન્ટ. તેના પર કહે છે એજન્સી બાય ઇમ્પ્લિસિટ ઓર ઇમ્પ્લિડ એગ્રીમેન્ટ અરાઇઝ ફ્રોમ ધ કન્ડક્ટ સિચ્યુએશન રિલેશનશિપ ઓફ ધ પાર્ટી. અહીં એક્ઝામ્પલ આપેલું છે. ઇમ્પ્લિડ એગ્રીમેન્ટ કરવું મતલબ કે ખરેખર એગ્રીમેન્ટ નથી, કોઈ લખાણ નથી, બટ ઇવન ધો ધેર ઇઝ અ એગ્રીમેન્ટ. જેમ કે એ એન્ડ બી આર બ્રધર્સ, બંને વ્યક્તિ એકબીજા ભાઈ હતા. એ લાઇવ્સ ઇન દિલ્હી while P lives in a Meerut. A with the knowledge of P leaves P's land in Delhi. The income is reported to send to P. A is the agent of P although he is not expressly designated to such. મતલબ એક્ઝામ્પલમાં શું કહે છે બરાબર સમજો. આપણે આપણું એક્ઝામ્પલ લઈ. હું એમ કહું કે હું ફોર એક્ઝામ્પલ જેતપુરમાં રહું છું અને મારો ભાઈ કોઈ છે, મારો બ્રધર એ રાજકોટમાં રહે છે. હવે એ રાજકોટમાં જે વ્યક્તિ રહે છે, જે મારો બ્રધર છે, એની કોઈ પ્રોપર્ટી અહીંયા જેતપુરમાં આવેલી હોય તો એ પ્રોપર્ટીને શું કરે છે, લેટ આઉટ કરી દે છે, ભાડા આપી દે છે. તો દર મહિને ભાડું લેવા માટે એ તો અહીંયા આવશે નહીં. તો હું એના વતી ભાડું કલેક્ટ કરી લઈશ, રેન્ટ કલેક્ટ કરી લઈશ. અને એ રેન્ટ ઉપર મારો અધિકાર નથી, એ રેન્ટ મારું નથી, એ કોનું છે, મારા બ્રધરનું. તો મારે એટલું રેન્ટ એને આપી દેવું પડશે, બીકોઝ દેર ઇઝ નો એની એક્સપ્રેસ કોન્ટ્રાક્ટ. અમારા બંને વચ્ચે કોન્ટ્રાક્ટ નથી કે હું તારા વતી રેન્ટ રિકવર કરીશ અને તને પેમેન્ટ કરી દઈશ. બટ ઇવન તો હું એ કામ કરું છું, દેટ્સ નોટ એઝ એ ઇમ્પ્લિટ કોન્ટ્રાક્ટ. then after agency of estoppel મતલબ કે સ્વીકાર કરવું, એક્સેપ્ટ કરવું. અહીંયા કહે છે ડોક્ટ્રિંગ એસ્ટોપલ્સ કેન બી as follow where a person by his behavior or spoken written words voluntarily induce another person to believe that his certain state of affair existent and induce him act in accordance with the belief alter the previous position. મતલબ કે કોઈ વ્યક્તિ એવું એક્ટ કરે, એવું બિહેવિયર કરે કે એવી વસ્તુનો યુઝ કરે કે જેનાથી એ એજન્ટ છે એવું પ્રૂવ કરતો હોય તો એનાથી પણ એજન્સી ક્રિએટ થઈ જાય. જેમ કે કોઈ વ્યક્તિ મારા ઈશારા ઉપર વર્ક કરતું જાય અને હું જેમ કોમ કરતું જાય તો દેર ઇઝ નો કોન્ટ્રાક્ટ બિટવીન મી એન્ડ દેટ પર્સન. મારા અને એ વ્યક્તિ વચ્ચે કોઈ કોન્ટ્રાક્ટ નથી. બટ ઇવન ધો એણે એસ્ટોપલ કરી લીધો છે, મતલબ કે સ્વીકારી લીધી છે મારી ગુલામી, અને એ મારા ઈશારા ઉપર કામ કરે છે. સો નાઉ ધેટ પર્સન ઇઝ એ એજન્ટ ઓન બિહાફ ઓફ મી. તો એ મારા વતી મારો કોણ છે, તો કે એજન્ટ છે. નેક્સ્ટમાં આપેલું છે એજન્સી રિટેનિંગ. A branch of agencies by estoppel, in this case positive affirmation prior act by the direction is required to establish the agency later. મતલબ કે એજન્સી રિટેનિંગનો મીનિંગ શું થાય? એક્ઝામ્પલમાં આપેલું છે P allow his servant to usually buy a product on credit from T. મતલબ કે માની લો કે મારી પાસે એક નોકર છે, હું એને વસ્તુ લેવા માટેની પરમિશન આપું છું કે તું કોઈ પણ કરિયાણા દુકાને જઈ આપણી બાજુમાં અને મારું નામ આપીને કોઈ વસ્તુ લઈને આવજે. એના વતી તું જે પણ પરચેસ કરીશ હું એના પૈસા પેડ કરી દઈશ. ઓન વન ઓકેશન એકવાર એવું બને he pays servant money to buy the goods and servant misappropriate the money. એકવાર એવું બન્યું કે મેં મારા નોકરને પૈસા આપ્યા કે 100 રૂપિયા તું લઈને જા, આ વખતે બાકી મેં નથી લેવું, તો ત્યાં જા અને એ વસ્તુ પૈસા આપીને લઈને આવ. હવે વ્યક્તિ શું કરશે કે મારું તો એકાઉન્ટ ચાલે જ છે, તો 100 રૂપિયા નહીં આપે, 100 રૂપિયા ખીચામાં નાખી દે મારો નોકર અને ફરીથી એ દુકાનેથી જઈને બાકીમાં વસ્તુ લઈને આવે મારા એકાઉન્ટ ઉપર, મારા નામ ઉપર. તો એને શું કહેવાશે ભાઈ? એજન્સી રિટેન કરવું. મતલબ કે એ વ્યક્તિએ મારી સાથે ફ્રોડ કર્યું. સો એટ દેટ ટાઈમ આઈ હેવ રાઇટ, તો મારી પાસે રાઇટ છે કે હું મારા સર્વન્ટ પાસેથી 100 રૂપીસ જે છે એ રિકવર કરી શકીશ. એજન્સી ઓફ નેસેસિટી. નેસેસિટી મતલબ કે જરૂરિયાત માટે એજન્સી પણ ક્રિએટ થાય. જેમ કે ઇન સર્ટેન urgent circumstances, the law confer authority to one person to act as an agent on the benefit of another with no opportunity of commencement with that other. મતલબ માની લ્યો કે મને કોઈ પર્સન હતો, એ ઇલનેસ હતો, કોઈ પર્સન બીમાર હતો, તો એને કોઈ બીજો વ્યક્તિ દવાખાને લઈને જાય ફોર એક્ઝામ્પલ, અને દવા લેવા જવા માટેનું જવાનું થાય, તો જે સાજો વ્યક્તિ જે સાથે ગયો છે એ જ બધું કામ કરશે.
એ જ દવા લઈને આવશે, એ જ એના વતી ડિસિઝન લેશે. બીકોઝ પેલો વ્યક્તિ જે છે એ તો ઇલ છે, બીમાર છે, ઇલનેસ છે, તો એ વ્યક્તિ તો કંઈ કરી શકશે નહીં. તો બીકોઝ એને જરૂરિયાત છે, એની નેસેસિટી છે, તો એના વતી બીજો વ્યક્તિ જેટલું પણ વર્ક હશે એ બધું કરશે. તો ડાયરેક્ટલી ઓર ઇનડાયરેક્ટલી એ વ્યક્તિ કોણ થઈ ગયો? તો કે એનો એજન્ટ. સો દેર ઇઝ નો એની રિટર્ન એગ્રીમેન્ટ બિટવીન ધ ટુ પાર્ટી. તો બંને વ્યક્તિ વચ્ચે કે બંને પાર્ટી વચ્ચે રિટર્ન એગ્રીમેન્ટ નથી. બટ ઇવન ધો દેર ઇઝ એ એજન્સી ઓફ નેસેસિટી. Therefore, agency for ratification, a person can act on behalf of another person without their knowledge or consent. मतलब કે એક વ્યક્તિ બીજા વ્યક્તિ વતી એને ખબર ન પડે એ રીતે પણ એઝ એજન્ટ વર્ક કરી શકે. જેમ કે એ can act as an agent of P even though he does not have prior authority of P. In such a case, B can subsequently accept or the act of A and reject it. હવે એજન્સી ઓફ રેટિફિકેશનનું એક એક્ઝામ્પલ આપું. ફોર એક્ઝામ્પલ, હું ઘરે હતો, બાજુવાળા કોઈ મારા નેબર હોય, કોઈ મારા પાડોશી હોય, એને ત્યાં કોઈક કુરિયર આવે. એક કુરિયરની અંદર કે કોઈક ડિલિવરી કરવા માટે, કોઈક વસ્તુ ડિલિવરી કરવા માટે આવે ને એમ કહે કે આ વસ્તુ જે છે તમારા નેબરને આપવાની છે. હવે નેબર બહાર ગયા હતા, એના ઘર ઉપર લોક હતું. તો હું મારા નેબર વતી એની જે પણ પાર્સલ છે એનું એક્સેપ્ટ કરી લઈશ, લઈ લઈશ. એના બદલામાં જે કંઈ પણ મની પેડ કરવાના હોય એ પૈસા પણ હું પેડ કરી દઈશ. ફોર એક્ઝામ્પલ ₹100. હવે મેં મારા નેબર સાથે કોઈ કોન્ટેક્ટ નહોતો કરેલો કે તમે બહાર જશો, પાર્સલ આવશે, એ હું એક્સેપ્ટ કરીશ, ડિલિવરી એક્સેપ્ટ કરી લઈશ અને ₹100 તમારા વતી આપી દઈશ. એવું કોઈ કોન્ટ્રાક્ટ હતો નહીં. બટ ઇવન ધો મેં એને જાણ કર્યા વગર, એને પૂછ્યા વગર મેં એની વસ્તુ એક્સેપ્ટ કરી લીધી, ડિલિવરી એક્સેપ્ટ કરી લીધી અને ₹100 પણ એના વતી આપી દીધા. તો જ્યારે મેં આ વર્ક કર્યું મારા નેબર વતી, ત્યારે તો એને ખબર નહોતી. ફરીથી રાતે જ્યારે નેબર ઘરે પાછા ફરે ત્યારે એને ખબર પડે કે મેં એના વતી કોઈ કામ કરી દીધું છે, એના વતી મની પણ પેડ કરી દીધેલા છે. સો દેટ પર્સન ઇઝ રાઇટ. તો એમ નેબર પાસે રાઇટ છે કે એ મારા જે કરેલું વર્ક હતું એને એક્સેપ્ટ કરી શકે કે ઓકે, સારું કર્યું, તમે ડિલિવરી લીધી, ₹100 તમારા લઈ લ્યો મારી પાસેથી. અને રિજેક્ટ પણ કરી શકે કે ભાઈ મારા વતી આ કામ કરવાનું નહોતું. તો એને કહેશે એજન્સી ઓફ રેક્ટિફિકેશન કે ભાઈ અનઓથોરાઇઝ એક્ટ હું કરું છું, કે પૂછ્યા વગરનું કોઈ કામ કરું છું, તો એ કોન્ટ્રાક્ટને લોકો શું કરી શકે? રિજેક્ટ કરી શકે. એક્ઝામ્પલ આપેલું છે એ આપણા મુજબ હશે, જોઈ લેજો. Thereafter case a requisite of valid rectification, the agent should pretend to act as an agent for a principal who is a completion and identifiable at the time of the contract. કે હું જેના વતી કામ કરું છું, જે પ્રિન્સિપલ વતી, કે જે મારા નેબર વતી, એ આઈડેન્ટિફાયેબલ હોવું જોઈએ, કમ્પેન્સેશન હોવું જોઈએ. મતલબ કે મને એના ઉપર ગેરંટી હોવી જોઈએ કે ભાઈ ₹100 મેં એના વતી જે પેડ કરેલા છે એ ફરીથી મને એની પાસે થઈ જશે, તો કે રિકવર થઈ જશે. The principal must exist at the time of contract. A company cannot rectify the contract entered into by the promoters on itself before its incorporation. મતલબ કે માની લો કે હું કોઈ વતી કામ કરું છું, કોઈ પ્રિન્સિપલ વતી, ત્યારે ખરેખર એ પ્રિન્સિપલ હોવો જોઈએ. માની લો કે હું મારા નેબર વતી કોઈ કામ કરું છું, તો નેબર હતા ખરા, તો દુનિયામાં એક્ઝિસ્ટ તો છે જ ભાઈ, તો હું એના વતી કામ કરું એ વેલિડ છે, અધરવાઇઝ નથી. જેમ કે કંપની ક્રિએટ થતી હોય, તો કંપની ક્રિએટ થાય ને એ પહેલાં ઘણી બધી વસ્તુ કરવી પડતી હોય. કંપનીનું પ્રી પ્રિપેરેશન કરવું પડે, પ્રી પ્લાનિંગ કરવું પડે. તો જે કંપનીના પ્રમોટર્સ હોય, કે જે કંપની શરૂ કરવાના છે, એ ઘણું બધું વર્ક કરશે કંપની વતી, કંપની શરૂ થાય એ પહેલાં. તો જે પણ વર્ક કરશે એના માટે કંપની રિસ્પોન્સિબલ નહીં રહે. શું કામ? બીકોઝ કંપની હજી એક્ઝિસ્ટન્ટમાં આવવાની બાકી છે, કંપનીનું હજી બર્થ થવાનું બાકી છે, કંપની હજી એક્ઝિસ્ટન્ટમાં આવવાની બાકી છે. કંપની જ્યારે એક્ઝિસ્ટન્ટમાં આવશે ને પછી એના વતી કોઈ એનો મેનેજર વર્ક કરે તો કંપની રિસ્પોન્સિબલ છે. બટ બિફોર ક્રિએશન ઓફ કંપની, કંપની ક્રિએટ થાય પહેલાં કોઈ વર્ક કરશે તો એના માટે કંપની રિસ્પોન્સિબલ નથી. The principal must have contractual capacity both the time of contract at the time of rectification. If the principal was not competent to enter into the contract at the time of contract was signed, he cannot validate or rectifying. મતલબ કે હું કોઈ મારા પ્રિન્સિપલ વતી, મારા નેબર વતી કામ કરું છું, તો એ મારું કામ જે છે એને એક્સેપ્ટ કરશે કે રિજેક્ટ કરશે. તો જ્યારે એક્સેપ્ટ કે રિજેક્ટ કરે ત્યારે એ કોમ્પિટન્ટ પર્સન હોવો જોઈએ. મતલબ કે ડ્રંકન ન હોવો જોઈએ, લ્યુનેટિક ન હોવો જોઈએ, અનસાઉન્ડ માઇન્ડ ન હોવો જોઈએ, માઇનર ન હોવો જોઈએ. So that person must be valid person or a competent person at the time of rectification of the contract. પછી કહે છે rectification must be with full knowledge of the fact or materially defective. કે જ્યારે મારે કોઈ પણ કામ કરેલાને મારા જે પ્રિન્સિપલ એક પર્સન છે એને એક્સેપ્ટ કરે ત્યારે એને એ વસ્તુની ખબર હોવી જોઈએ અને એ વસ્તુની નોલેજ હોવી જોઈએ. દરેક મટીરિયલ ફેક્ટ એની સામે હોવું જોઈએ.
પછી કહે છે રેક્ટિફિકેશન મસ્ટ બી મેડ વિથ રિઝનેબલ ટાઈમ, નોટ આફ્ટર ધ એક્સપાયરેશન ઓફ ધ રિઝનેબલ ટાઈમ, અધરવાઇઝ ઇટ્સ નોટ વેલિડ. હું કોઈ કામ મારા એજન્ટ વતી કરું, મારા પ્રિન્સિપલ વતી કરું છું, એઝ એજન્ટ હું કોઈ કામ કરું છું, તો વિધિન અ રિઝનેબલ ટાઈમ એ કામ એને એક્સેપ્ટ કરી લેવાનું કે ઠીક છે, તે મારા વતી જે કામ કરેલું છે એઝ એ એજન્ટ એ મને એક્સેપ્ટ છે, મંજૂર છે. બટ આફ્ટર ધ એક્સપાયરી ઓફ રિઝનેબલ ટાઈમ જો એક્સેપ્ટ કરશે તો એવું એક્સેપ્ટન્સ કે રેક્ટિફિકેશન ચાલશે નહીં. વર્ક કેવું હોવું જોઈએ? મસ્ટ બી લીગલ, નોટ અ ઇલીગલ એક્ટિવિટી. ઓલ અલ્ટ્રાવાયરસ ઇન કેસ ઓફ કંપની. કંપનીનો મેનેજર કંપની વતી કોઈ કામ કરશે તો કંપની એના માટે બાઉન્ડ છે, બંધાયેલી છે. બટ જે કામ મેનેજરે કરેલું છે એ લીગલ હોવું જોઈએ. ઇલીગલ એક્ટિવિટી કરશે અથવા તો અલ્ટ્રા વાયરસ ઓફ કંપની, મતલબ કે કંપનીના નિયમો અનુસાર નહીં કરે, એનાથી વિરુદ્ધ જઈને કોઈ કામ કરશે તો એના માટે કંપની લાયબલ નથી. પછી કે છે રેક્ટિફિકેશન મસ્ટ બી communicated to the party to which it seeks to be linked by act or performed by the agent. મારું કરેલું કામ મારો પ્રિન્સિપલ પછીથી એક્સેપ્ટ કરે છે તો એનું કોમ્યુનિકેશન કોની સાથે કરવાનું? મારા પ્રિન્સિપલ એજન્ટે મારી સાથે. નેક્સ્ટમાં કહે છે રેક્ટિફિકેશન કેન બી એક્ટ ધ ડિરેક્શન હેડ ધ ઓનર પાવર ટુ ધ એક્ટ એન્ડ ડિરેક્શન ઇઝ અનેબલ ટુ ડુ કેન નોટ બી રેક્ટિફાઈડ. મતલબ મેં જે કામ કરેલું છે, મેં જે કોન્ટ્રાક્ટ કરેલો છે, ડાયરેક્ટલી ઓર ઇનડાયરેક્ટલી મારો પ્રિન્સિપલ એના માટે બંધાયેલો છે. પછીથી એ મારા કોન્ટ્રાક્ટ જે કરેલો છે એની અંદર કોઈ ટર્મ્સ એન્ડ કન્ડિશનમાં ચેન્જ કરી શકશે નહીં. Rectification must not be exposed to third party or damage rectification, which is the effect subjecting third party damage or ending any right of interest of third party. મતલબ કે મેં જે કોન્ટ્રાક્ટ કરેલો છે મારો પ્રિન્સિપલ પર્સન એને એક્સેપ્ટ કરશે અને એવું એક્સેપ્ટન્સ કરવાનું છે જેથી કરીને થર્ડ પાર્ટીને કોઈ પણ જાતની નુકસાની જશે નહીં. આપણે કહે છે એજન્સી કઈ રીતે ક્રિએટ કરવી? તો ઓપરેશન બાય લો. સમટાઈમ એજન્સી ક્રિએશન ઓર અરાઇઝ because of operation of the law when company is formed and its former promoter are agency by law. કે ભાઈ જ્યારે નવી કંપની એક્ઝિસ્ટન્સમાં આવે, જ્યારે નવી કંપની બને ને ત્યારે જેના પ્રમોટર હોય એના જે તો કે ઇનિશિયલ પર્સન કે જે કંપનીને ક્રિએટ કરતા હોય ડાયરેક્ટલી કંપની વતી શું બની જશે? તો કે પ્રમોટર. મતલબ કે ડાયરેક્ટલી બની જશે એના એજન્ટ કે જે કંપની વતી વર્ક કરશે. સો દેર ઇઝ રિલેશન બિટવીન કંપની એન્ડ ધેટ પર્સન એઝ એજન્ટ એન્ડ પ્રિન્સિપલ પર્સન. તેના પર કહે છે ડ્યુટી ઓફ એન એજન્ટ કે ફોર એક્ઝામ્પલ ઇફ આઈ એમ વર્કિંગ એઝ એજન્ટ ઓફ એની અનધર કંપની, એટ ધેટ ટાઈમ દેર ઇઝ અ સેવરલ ડ્યુટી વિચ ઇઝ રિક્વાયર્ડ ફોલોડ બાય મી. મતલબ કે માની લો કે હું કોઈ પર્સન વતી એઝ એજન્ટ વર્ક કરું છું, કોઈ એક કંપની વતી એઝ એજન્ટ વર્ક કરું છું, તો મારે ઘણી બધી રિસ્પોન્સિબિલિટી છે એને પૂરી કરવી પડશે, ઘણી બધી મારી ડ્યુટીઝ છે એને પરફોર્મ કરવી પડશે. જેવી કે જોઈએ આપણે ફર્સ્ટમાં